હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ। આજની રેસીપીમાં આપણે બનાવવા જઈ રહ્યા છે ગાજરનો હલવો। મારી બધી જ રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી મારી તમામ રેસીપીની અપડેટ મળતી રહે। સૌથી પહેલા આપણે ગાજર છીની લેવાના છે। ગાજર અહીંયા મેં ધોઈ અને છોલીને લીધા છે। ગાજરનો છીણ 400 ગ્રામ જેટલો લેવાનો છે। સૌથી પહેલા આપણે એક મોટી ચમચી જેટલું ઘી ગરમ કરી લઈશું। ત્યારબાદ તેમાં ગાજરનો છીણ ઉમેરી લેવાનો છે। ગાજરના છીણને બરાબર હલાવતા રહેવાનું છે, જેથી કરીને ચોંટી ના જાય। તમે જોઈ શકો છો આપણો ગાજરનો છીણ શેકાઈને તૈયાર છે। તો હવે આપણે માવો એડ કરી દઈશું। માવો અહીંયા મેં ઘરનો બનાવેલો લીધો છે, તમે બજારનો પણ યુઝ કરી શકો છો। ત્યાર પછી સુગર એડ કરી દેવાની છે। હવે આપણે ડ્રાયફ્રૂટ એડ કરી લેવાના છે। ડ્રાયફ્રૂટમાં અહીંયા મેં કાજુના ટુકડા, સૂકી દ્રાક્ષ, અને બદામની સ્લાઈસ કરીને લીધી છે, એ એડ કરી દઈશું અને એને બરાબર મિક્સ કરી લેવાનું છે। હવે આપણે ઇલાયચી પાવડર એડ કરી લેવાનું છે અને એને બરાબર મિક્સ કરી લઈશું। તમે જોઈ શકો છો આપણો ગાજરનો હલવો બનીને તૈયાર છે। તો હવે આપણે એક સર્વિંગ બાઉલમાં કાઢી લેવાનો છે। હવે ગાજરના હલવાને આપણે ગાર્નિશ કરી લઈશું। થોડી સૂકી દ્રાક્ષ, થોડા કાજુના ટુકડા, બદામની સ્લાઈસ અને પિસ્તાના ટુકડાથી આપણે ગાર્નિશ કરી લેવાનું છે। આપણો ગાજરનો હલવો બનીને તૈયાર છે। તો આ ઇઝી રેસીપી ઘરે એકવાર જરૂર ટ્રાય કરો। આ વિડીયોને લાઈક અને શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો। થેન્ક યુ।